હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેન્યુમાં તમારું સ્વાગત છે। જ્યારે પણ લોચો ખાવો હોય અને ઘરમાં લોચો બનાવવો હોય તો તમારે પહેલાં તો દાળને પલાળી રાખવી પડે છે અને એને પીસવી પડે છે અને આ બધી માથાકૂટ કરવી પડે છે। તો આજના સ્પેશિયલ મેન્યુમાં આ બધી માથાકૂટ ના કરવી પડે તેના માટે ઇન્સ્ટન્ટ લોચાની રેસીપી લઈને આવી છું। તો હવે આ રેસીપી કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું। તો હવે આ ઇન્સ્ટન્ટ લોચો બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ લઈશું અને એ બાઉલમાં એક વાડકી પ્રમાણે ચણાનો લોટ લઈશું। હવે આ ઇન્સ્ટન્ટ લોચો બનાવવા માટે બધું બેટર એકસાથે નથી બનાવવાનું, પરંતુ એક વાડકી જેટલું બેટર જ આપણે બનાવીશું। હવે આપણે એમાં મસાલા ઉમેરીશું। તો 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને ત્યાર પછી 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું। હવે ત્યાર પછી એને થોડો સોફ્ટ બનાવવા માટે અહીંયા 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું। હવે એમાં અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે। ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું। હવે ત્યાર પછી આ બધાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે મસાલો મિક્સ થઈ ગયો છે તો ત્યાર પછી એમાં થોડું પાણી ઉમેરતા જઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એનું બેટર બનાવી લઈશું, પરંતુ એમાં લમ્સ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે। હવે ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું। પછી આ બેટરમાં તેલને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એને 3 થી 4 મિનિટ માટે આવી જ રીતે હલાવતા રહીશું, પરંતુ એક જ દિશામાં આપણે એને હલાવવાનું છે। હવે 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો બેટર થોડું હલકું થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી પણ આપણે આ જ રીતે રાખવાની છે। હવે ત્યાર પછી આપણે એમાં 5 ચમચી જેટલો ઈનો ઉમેરીશું અને ત્યાર પછી એના ઉપર આપણે થોડું 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। અને ઈનો ઉમેર્યા પછી આપણે બેટરને થોડું હલકું જ હલાવવાનું છે, વધારે હલાવવાનું નથી। હવે આપણું લોચા માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે। તો ત્યાર પછી મેં અહીંયા ઢોકળિયાની થાળીને પહેલેથી જ તેલ લગાવીને મૂકી રાખી હતી, તો આપણે બેટરને તેમાં ઉમેરી દઈશું। પછી એના ઉપર થોડો લોચાનો જે મસાલો આવે છે તે સ્પ્રિંકલ કરી લઈશું। તમારી પાસે તે ના હોય તો તમે ચાટ મસાલો, લાલ મરચું અને મીઠું 3 મિક્સ કરી અને ત્યાર પછી તે મસાલાને પણ તમે એના ઉપર સ્પ્રિંકલ કરી શકો છો। હવે મેં અહીંયા ઢોકળિયામાં પાણીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો આપણે આ થાળીને ઢોકળિયામાં મૂકી દઈશું અને ત્યાર પછી 3 થી 4 મિનિટ માટે એને ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઈશું। હવે 4 થી 5 મિનિટ જેવી થઈ ગઈ છે અને ઢોકળિયામાંથી થાળીને કાઢી લીધી છે। તમે જોઈ શકો છો આપણો ઇન્સ્ટન્ટ લોચો બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આ લોચાને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું। તો મેં અહીંયા લીલી લસણ, કોથમીર અને ફુદીનાની ચટણી, ડુંગળી અને સેવ જોડે એને સર્વ કર્યો છે। હવે ત્યાર પછી આપણે એના ઉપર 1 થી 2 ચમચી જેટલું તેલ મૂકી દઈશું। તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ મૂકવાનું છે, તમે એના ઉપર બટર પણ નાખી શકો છો। હવે આજે આપણે આ ઇન્સ્ટન્ટ લોચો બનાવ્યો છે, એટલે એ કદાચ થોડો ઠંડો થશે તો થોડોક થીક થઈ જશે, પરંતુ તમે એને ગરમા ગરમ સર્વ કરશો તો આપણે બહાર જેવો એકદમ સોફ્ટ લોચો બનીને તૈયાર થશે। તો હવે આ ઇન્સ્ટન્ટ લોચાની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી। અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।